હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? વેલકમ બેક ટુ માય ન્યૂ વ્લોગ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. વાગી ગયા છે અત્યારે 8:30. આજે શ્રાવણનો પહેલો શનિવાર છે. ઘરમાં બી પૂજા થઈ ગઈ છે. ગુડ મોર્નિંગ સ્વીટુ પણ ઉઠી ગઈ છે. બસ એને શું ખાવું છે, એનું ચોકલેટ ખાવી છે ને, એટલે મારી આગળ પાછળ ફરશે. જ્યાં સુધી નહીં આપીશ ત્યાં સુધી એ ફરશે. સ્વીટુને કેલ્શિયમની છે, ગુડીસની સ્ટીક છે, એને રોજ સવારના એક ખાવી જોઈએ. સ્વીટુ લે. આજે તો મારા સ્ટીક પર જ છે, એની ચોકલેટ પર જ છે, ગુડીસ પર. જો લઈને સીધી એના જગ્યા પર જશે. મોર્નિંગનું હવે નાસ્તો બનાવવાની તૈયારી થઈ ગઈ છે. તો કાલે થોડું ભાત બચેલું હતું. ગુડ મોર્નિંગ મિત્રો. ગુડ મોર્નિંગ. કાલનું થોડું ભાત બચેલું હતું રાતના બનાવેલું, તો આજે એના ભજીયા બનાવશું. કાંદો અને મરચા ઝીણા સમારી લીધા છે. મેં નથી સમાર્યા, હસબન્ડે સમાર્યા છે. કટ કરીને રાખ્યા છે. એમાં રાઈસ છે. આ કાલે રાતના ભાત બચી ગયું હતું, તો એમાં હું નાખીશું. પછી એમાં આ ઘઉંનો લોટ લીધો છે. અમે છે ને ઘઉંનો લોટ નાખીએ ભજીયામાં, ભાતના ભજીયા બનાવવામાં. આ ઘઉંનો લોટ નાખશું. એમાં થોડું મીઠું નાખી લેશું. મીઠું ઓછું જ નાખવાનું, કેમ કે રાઈસ બનાવ્યું હતું ને એમાં પણ આપણે નાખેલું છે મીઠું. થોડી હલ્દી નાખી લેવાનું. ચમચી લાલ મરચું નાખશું. હવે આ મિક્સ કરી લેશું બધું. મિક્સ કરવા માટે થોડું પાણી નાખીશું, તો જ આ થશે. હવે આવી રીતના મુઠિયા બનાવી દેવાના છે. આ થઈ ગયું છે. અમે આવી રીતના બનાવીએ છીએ મુઠિયા. સાઈડમાં મૂકી દઈશ એક એક બનાવીને. એક સાઈડ તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે. એમાં હું હવે એક એક નાખી લઈશ. અને આ સાઈડ ચા પણ બની રહી છે. આજે નાસ્તામાં છે ભાત બચેલા હતા ને મુઠિયા ને ચા. હવે થઈ ગયા છે. આ એનો કલર ચેન્જ થઈ ગયો છે. એને કાઢી લઈશું આપણે. ક્રિસ્પી થઈ ગયા છે. અમારા છોકરાને બહુ ભાવે. અત્યારે તો સ્કૂલમાં ગયો છે. આજે હાફ ડે છે, એટલે હમણાં 10 વાગ્યા સુધી આવી જશે. ભાતના મુઠિયા અને ચા તૈયાર થઈ ગઈ છે. નાસ્તો તૈયાર થઈ ગયો છે. થોડા છોકરા માટે કાઢી લઉં, કેમ કે એને બહુ ભાવે. હમણાં બસ આવતો જ હશે હમણાં સ્કૂલેથી. હાય ફ્રેન્ડ્સ, ચાલો નાસ્તો કરવા. આ રહી ચા અને આ રહ્યા બચેલા રાઈસના મુઠિયા. છોકરો આવી ગયો છે. 10 વાગી ગયા. છોકરો ઘરે આવી ગયો. હવે ચા, મુઠિયા કેવો, ભજીયા કેવો, બે એક જ છે ભાતના. એને કેચઅપ, એને સોસ બહુ ભાવે. બસ એને સોસ આપી દો ને ભજીયા કે મુઠિયા કાંઈ પણ ને ચા. બહુ શરમાવ. કેમેરામાં તો જરા બી એને આવું જ નથી. મારો ટાઈમ થઈ ગયો છે ઓર્ડર પર નીકળવાનો.
હું તૈયાર થઈ ગઈ છું. હવે બસ હવે થોડી વારમાં હું નીકળીશ મારો ફર્સ્ટ ઓર્ડર માટે. ક્લાયન્ટ્સના ઘરે જઉં છું. મારો ફર્સ્ટ ઓર્ડર નેલ આર્ટ છે, એટલા માટે આ બધો સામાન નેલ આર્ટનો છે. આજે આ બધો લઈ જવાનો છે મારે નેલ આર્ટ. બધી નેલ પેન છે બધા કલરની. આ યુવી મશીન છે, નેલ પેન સૂકવવાનું મશીન છે. આ બધી નેલ આર્ટ કલર્સ છે, ડિઝાઇન્સ છે, કલર્સ છે. જે ક્લાયન્ટ્સને જે ગમે ને એ આમાંથી એ લોકો જોઈ ને પછી જે ગમે ને એ હું કરી આપું એમ લોકોને. આમાં પણ એ બધો સામાન જ છે. આ મશીન છે, ટીશ્યુ પેપર, નેલ આર્ટનો જેટલો સામાન હોય ને આ બધો લઈ જવો પડે છે મારે. એક્રેલિક નેલ્સ, પોલીજેલ નેલ્સ. આજે ફર્સ્ટ ઓર્ડર મારો નેલ આર્ટ છે, એટલા માટે આને બધો સામાન મારે લઈને નીકળવાનું છે. અત્યારે લાલાના કપડાની શોપિંગ કરવા માટે આવ્યા છે. હાય ફ્રેન્ડ્સ, અત્યારે હું હવે ભુલેશ્વર માધુબાગમાં આવી ગઈ છું. મારે કાનાના ગણપતિ બાપ્પાના કપડાં લેવાના હતા ને એટલા માટે. માધુબાગમાં છે ને બહુ મોટી સારી દુકાન છે, જેમાં ભગવાનના વસ્ત્ર, દાગીના, જ્વેલરી, માળા. કેટલો સરસ લાલાને તૈયાર કર્યો છે અને ઝૂલા પર બેઠાયો છે. આ બધું માધુબાગની અંદર શણગાર મળી જાય છે. માતાજીના કપડાં, માતાજીના વસ્ત્ર, દાગીના, જ્વેલરી, મુંગટ બધું માધુબાગની અંદર, ગાત્રી બધું મળી જાય. ભુલેશ્વરમાં આપણે બધી વસ્તુ મળી જાય અહીંયા. માધુબાગ માર્કેટ છે. અહીંયા ભગવાનના વાઘા, કપડાં બધું અહીંયા બધું મળી જાય. સાડી અવેલેબલ છે, બધું અહીંયા મળે. મૂર્તિ મળે ભગવાનની, બધું અહીંયા મળે છે. દશામાની મૂર્તિ પણ મળે છે અહીંયા ભુલેશ્વરમાં. અત્યારે અહીંયા વાસણો પણ મળે, બધું મળે. અત્યારે હું ઘરે બસ 5 મિનિટ જ થઈ, આવીને બેઠી છું, થાકી ગઈ છું. આજે હું માધુબાગ પાસે જ ઓર્ડર પર ગઈ હતી. મારો ઓર્ડર ત્યાં જ હતો, તો મને એમ લાગ્યું કે ચલો આજે ત્યાં જ ગઈ હતી તો શ્રાવણ મહિનો પણ આવી ગયો છે, એટલા માટે પછી ત્યાંથી ભગવાનના મને વસ્ત્ર લેવાના હતા. કેમ કે હમણાં કાનાનો જન્મ હમણાં આવી જશે, પછી મારી પાસે ટાઈમ નહોતો, એટલા માટે હું ત્યાં જ ગઈ હતી. તો હું બધું શોપિંગ કરીને આવી છું, તમને બતાવું. આ ફ્રેન્ડ્સ, આ મેં બધું લીધું છે. ભગવાનના વસ્ત્ર, દાગીણા, આ છે બિંદી છે માતાજીને, કુળદેવીને પહેરાવા, માતાજીને પહેરાવા બિંદી છે. આ બેઉ, આ લાલાની બિંદી છે અને ગણપતિ બાપ્પાને બિંદી છે. આ વાસળી, આ ગળાના હાર, આ કાનમાં પહેરવાના થોણિયા, મુકુટ કાનાનું અને ગણપતિ બાપ્પાનું. આ મોરપંખ લીધું છે. ગણપતિ બાપ્પાના ધોતી લીધી છે. અમારે મંદિરમાં પહેરાવવા માટે હાર લીધો છે. અને આ માતાજીને, મારી કુળદેવીને પહેરાવવા માટે ગાતરી લીધી છે. અને આ લાલાના કપડાં છે. એટલું ભગવાનને મારે હમણાં શ્રાવણ મહિનામાં આ બધું અમે શણગાર કરીએ. અમે હર મહિને કરીએ આવો શણગાર ભગવાનને.
હર મહિને અમે આવો શણગાર કરીએ, પણ આ વખતે કાનાનો જન્મ બી છે એટલે માટે સ્પેશિયલ હું જઈને કપડાં લઈ આવી છું. ભુલેશ્વરમાં જ 56 પાપડવાલાની દુકાન છે, એમાંથી પછી બદામ લીધી, મુખવાસ લીધો, અરસી લીધી. ત્યાં 56 પાપડવાલાની દુકાન બહુ ફેમસ છે ભુલેશ્વરમાં. એની પાસે બધું માલ અવેલેબલ છે, મસાલાથી લઈને ગરમ મસાલા, અથાણા, હોલસેલ. ભુલેશ્વરમાં છે ને બધું હોલસેલમાં બધું મળી જાય, આપણે કાંઈ ગોતવા નહીં જવું પડે, બધું માલ ત્યાં મળી જાય. આ ડબ્બો લીધો, પછી આ નાનું નાનું બધું ઘરમાં ખતમ થઈ જાય એટલે બધું લેવું પડે. આ ટિફિન ડબ્બો લીધો, આ બધું હોલસેલમાં આ બધું મળી જાય ત્યાં. પછી ત્યાં જ બાજુમાં ચપ્પલની દુકાન છે, ચપ્પલ લીધા. 200 રૂપીસમાં ચપ્પલ, સારામાં સારા 200 રૂપીસના ચપ્પલ છે. કેટલા ફાઇન લાગે, બહુ સસ્તું મળે ભુલેશ્વરમાં, ઘણું સસ્તું બધું મળી જાય. 200 રૂપીસના જ છે આ ચપ્પલ. આ બોક્સ અને આ પણ વાગી ગયા છે અત્યારે. હવે જમવાનું બનાવવાનું સ્ટાર્ટ કરું છું. જમવાનામાં ચણા બનાવવાના છે અને મીઠી દાળ ને ભાત. ચલો મળું પછી, જમવાનું બનાવી પછી તમને મળીએ. જમવાનું બની ગયું છે, દાળ ભાત અને ચણાનું શાક. હવે અત્યારે અમે જમવા બેસી જાય છે. તમને અમારા વિડીયો સારા લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. અને અમે અહીંયા આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે મળશું મિત્રો. બાય બાય બાય.